વિદ્યાર્થી મિત્રો, કેટલો સુંદર કાવ્ય! આ કાવ્ય શીખવું તમને ગમશે ને? હું ભૂમિકા ભટ્ટ, શ્રીમતી એલપી સવાણી વિદ્યાભવન અડાજણ, આજે હું તમને આ કાવ્ય શીખવવાની છું, જેનું નામ છે મહેનતની મોસમ અને જેના કવિ છે શ્રી નાથાલાલ દવે. સૌ પ્રથમ આપણે કવિનો પરિચય મેળવીએ. નાથાલાલ ભણજી દવેનો જન્મ અમરેલી જિલ્લાના ભુવા ગામમાં થયો હતો. શિક્ષણ ક્ષેત્રે શિક્ષક, આચાર્ય તેમજ શિક્ષણ અધિકારી તરીકે તેમણે પોતાની સેવાઓ આપી છે. કાલિંદી, જાનવી, અનુરાગ, પિયાબીન એમના નોંધપાત્ર કાવ્ય સંગ્રહો છે. નર્મ મર્મ અને કટાક્ષજનિત હાસ્યથી ગુજરાતી કવિતાને તેમણે સમૃદ્ધ કરી છે. રમ્ય શબ્દચિત્રો, ભાવનું માધુર્ય છંદો અને ઘેય ઢાળો પર માધુર્ય તેમની કવિતાનો વિશેષ છે. અહીંયા કેટલાક આ કાવ્યમાં એમણે અલગ અલગ સુંદર શબ્દોનો ઉપયોગ કરીને આ કાવ્યને એમણે વધુ રસપ્રદ બનાવ્યું છે. વર્ષા ઋતુ વિશે તો વિદ્યાર્થીઓ તમે સૌ જાણો જ છો, આપણે સૌ જાણીએ છીએ. અને વર્ષા ઋતુ આવે ત્યારે સૌથી વધારે કોણ ખુશ થાય? તો ખેડૂત. હવે આ મહેનતની મોસમ કાવ્યનું નામ એટલા માટે છે, એના માટે આપણે કાવ્યને વિસ્તારપૂર્વક શીખવું પડશે, ખરું ને? તો આપણે શરૂઆત કરીએ. સોનાવર્ણી સીમ બની મેં હુલીએ કીધી મહેર રે. સોનાવર્ણી એટલે સોના જેવા રંગવાળી, સીમ એટલે ખેતર અને મેહુલિયો એટલે વરસાદ, અને મહેર કરવી એટલે કૃપા કરવી. તો એવું કહેવા માગે છે કવિ કે ચારે બાજુએ વરસાદે આપણા ઉપર કૃપા કરી છે, ખૂબ વરસાદ પડ્યો છે અને એ વરસાદ પડવાથી આખું ખેતર સોના જેવા રંગવાળું થઈ ગયું છે. અને વરસાદ પડવાથી આ જે ખેતર સોના જેવા રંગનું થઈ ગયું છે એટલે ખેડૂત લોકો છે એના માટે મહેનત કરવાની મોસમ, ઋતુ એના માટે મહેનત કરવાની મોસમ આવી ગઈ છે. નદીઓના જલ નીતર્યા, લોકોમાં લીલા લહેર રે. નીતર્યા એટલે કે છલકાઈ ગયા, નદીઓમાંથી પાણી છલકાઈ ગયા છે. અને લોકોમાં લીલા લહેર એટલે લોકોમાં પાણી, નદીમાં પાણી આવવાને લીધે લોકોમાં લીલા લહેર થઈ ગઈ છે. લોકોનો આનંદ ખૂબ અપાર છે અને હે ભાઈ, મહેનત કરવાની મોસમ આવી ગઈ છે એમ કવિ અહીં કહેવા માગે છે. લીલો કંચન બાજરોને ઉજળો દૂધ કપાસ રે. ભાઈ, મોસમ આવી મહેનતની, એટલે કે કંચન એટલે સોનું. હવે ખેડૂતો માટે પોતાનો જે પાક તૈયાર થયેલો હોય એને તો એ પોતાના સોનું સમાન છે, બરાબર? કારણ કે એ લોકો એ પાક તૈયાર થયેલો પાક વેચીને એમાંથી રોજીરોટી મેળવે છે, એટલે એમના માટે તો આ એક સોનું છે. એટલે બાજરાને એ લોકો સોના તરીકે સોનાની સાથે સરખાવે છે. એટલે અહીં કવિ તૈયાર થયેલા બાજરીના પાકને સોના સાથે સરખાવે છે. અને કપાસ જાણે દૂધ જેવો, આપણે કપાસ કોટન જે કહીએ છીએ ને, એ ઉજળો દૂધ કપાસ રે, એટલે કપાસ પણ દૂધ જેવો ખેતરમાં ઉગ્યો છે. જુવાર લોથે લૂમે ઝૂમે ને હૈયામાં હુલ્લાસ રે. જુવારના કણસલા લૂમખાભેર ઝૂમી રહ્યા છે, જેવી રીતે મકાઈના ડોડા હોય છે એવી રીતે જુવારના કણસલા છે આપણને અહીંયા ચિત્રમાં દેખાય છે. પહેલા ચિત્રમાં બાજરીના ડૂંડા દેખાય છે અને બીજા ચિત્રમાં જુવારના કણસલા દેખાય છે. જુવારના કણસલા લૂમખાભેર એટલે કે બંચ એમના જે છે તે ઝૂમી રહ્યા છે. દરેક ખેડૂતના હૈયામાં આ પાક જોઈને આનંદ અનુભવાય છે, એટલે આ બધો પાક જોઈને, ખેતરમાં આ બધા ઉગેલા પાકને જોઈને ખેડૂતો ખૂબ ખુશ થઈ જાય છે. ઉપર ઉજળા આભમાં કુંજળીઓના કિલ્લોલ રે. હવે ઉજળું એટલે સફેદ, આભ એટલે આકાશ અને કુંજળીઓ એટલે એક પ્રકારનું પક્ષી. તો ખેતરની ઉપર આકાશમાં પંખીઓ કિલ્લોલ કરે છે. આ જે ખેતરમાં પાક ઉગ્યો છે એ પાકને જોઈને પક્ષીઓ પણ ખૂબ ખુશ થઈ ગયા છે અને કિલ્લોલ કરવા લાગ્યા છે. વાતા મીઠા વાયરાને લેતા મોલ હિલોળ રે.
भाई मौसम आवी मेहनतनी एटले के खूब मीठा मधुरा पवन वाय छे अने एमा पाक हिलोळाले छे एटले जे पवन आवी रह्यो छे एना लीधे जे ખેતરમાં પાક ઉગ્યો છે એ આમથી તેમ ઝૂલે છે। હિલોળ એટલે મોળ એટલે પાક અને હિલોળ એટલે ઝૂલવું આમથી તેમ ઝૂલવું અને મહેનત કરવાની મોસમ આવી ગઈ છે। લિયો પછેડી દાતરડા, લિયો એટલે લઈ લો, પછેડી એટલે જે અનાજ ભેગું કરવા માટે મોટું એક કાપડની જરૂર પડે, આપણે અહીંયા ચાદર એવું લઈશું। આપણે ઘણા સૌરાષ્ટ્રના લોકો હોય છે તે જે બેડશીટ હોય ચાદર એને પછેડી કહેતા હોય છે, ઓઢવાનું એવું કપડું હોય એને પણ પછેડી કહેતા હોય છે। પછેડી દાતરડા, દાતરડા તો બધાને ખબર જ છે કે પાક કાપવા માટે દાતરડાની જરૂર પડે અને બાંધવા માટે પછેડી, ખૂબ બધું અનાજ હોય એ અનાજને એક મોટા કાપડમાં બાંધવામાં આવે છે। એટલે એવું કહે છે કે લિયો પછેડી દાતરડા આજ સીમ કરે છે સાદરે, એટલે ખેતર આપણને આજે બોલાવી રહી છે। સાદ કરવું એટલે બોલાવવું, તો પાક લણવા માટે તમે બધા દાતરડા લઈ લો અને સાથે સાથે પાક બાંધવા માટે પછેડી લઈ લો। આજે તમને સીમ બોલાવી રહી છે, શેના માટે? તો મહેનત કરવા માટે સીમ આજે આપણને બોલાવી રહી છે, એમ કવિ આ કાવ્યમાં કહેવા માગે છે। રંગે સંગે કામ કરીએ થાય મલક આ બાદરે, રંગે સંગે એટલે ખૂબ આનંદથી ખૂબ ઉમંગથી, થાય મલક, મલક એટલે આપણો દેશ પ્રદેશ, અને આબાદ, આબાદ થાવ એટલે શું, આપણા દેશને આપણે આબાદ કરવાનો છે, સમૃદ્ધ બનાવવાનો છે। એટલે આપણે જો મહેનત કરીએ સૌ સાથે મળીને ઉમંગ અને ઉત્સાહથી જો મહેનત કરીએ તો જેથી કરીને આપણો મલક, આપણો પ્રદેશ આબાદ થાય, એમ કવિ આ પંક્તિમાં કહેવા માગે છે। લીંપી ગુંપી ખડા કરો લાવો ઢગલે ઢગલા ધાન રે, એટલે આપણને સૌને ખબર છે કે ખેતરમાં પાકેલું જે અનાજ હોય તો એના માટે ખળા, ખળા એટલે એવા એક તૈયાર કરવામાં આવે છે, જે લોકો ગામડામાં ગયા હશે, ગામડામાં રહેતા હશે એ લોકોને ખાસ આ વસ્તુનો ખ્યાલ હશે, જે લોકોએ ખેતરમાં કામ કરેલું હશે, કે જે ડુંડા અને કણસલામાંથી આપણે અનાજ છૂટું પાડવું પડે, બરાબર, અને એ છૂટું પાડવાની જે જગ્યા હોય એને આપણે ખળા કહીએ છીએ, એ જે છૂટું પાડવાની, અનાજ છૂટું પાડવાની જગ્યા એને ખળા કહેવાય। તો લીંપી ગુંપીને ખળા તૈયાર કરો, એટલે આ જગ્યા પહેલાં આપણે તૈયાર રાખવી પડે, કારણ કે ખેતરમાં જે પાકેલું અનાજ હોય એ ત્યાં ભેગું કરવાનું હોય છે અને ખૂબ બધો પાક હોય એ મૂકવા માટે ત્યાં જગ્યા પણ હોવી ખૂબ જરૂરી છે। અને એટલે કે છે ઢગલે ઢગલા ધાન લાવો, લાવો ઢગલે ઢગલા ધાન રે, કે અમે બધાએ ખળા તૈયાર કરી દીધા છે જેથી કરીને પાક મૂકવા માટેની જગ્યા થઈ ગઈ છે, એમ કવિ આ કાવ્યમાં કહેવા માગે છે। રણનારો તે માનવીને દેનારો ભગવાન રે, રણનારો એટલે કમાનારો, માનવીને ભગવાને મહેનત કરવા માટે બે હાથ આપ્યા છે, ભગવાન એવું કહે છે કે તું કામ કર, હું તારા કામ માટે તને ચોક્કસ કંઈક ને કંઈક ફળ જરૂર આપીશ, એટલે મહેનત કરીને કમાનારો માણસ, બરાબર, એને આપણે રણનારો કહીશું। મહેનત કરીને કમાનારો માણસ છે અને દેનારો ભગવાન છે, ભગવાન કોઈ દિવસ કોઈને ભૂખ્યા રાખતો નથી, અને એવું કહે છે કે આપણા સૌને ભગવાન હવે મહેનત કરવા માટે પ્રેરિત કરે છે, સીધે સીધું ભગવાન આપણને કંઈ આપી દેતા નથી। અને એટલે છેલ્લે કવિ કહે છે કે રણનારો તે માનવીને દેનારો ભગવાન રે, ભાઈ મહેનત આવી મોસમની, એટલે મોસમ કરવાની, મોસમની આ ઋતુ આવી છે, બરાબર, મહેનતની આ ઋતુ આવી છે, એમ કવિ આ કાવ્યમાં કહેવા માગે છે। આમ કવિએ પાક લણવાની ઋતુને મહેનતની મોસમ કહી છે। વરસાદ પછી કુદરત સોળે કળાએ ખીલી ઉઠે છે, વરસાદ સારો થાય અને પાક સારો ઉતરે તો શ્રમજીવીઓના જીવનમાં કેવો ઉલ્લાસ પ્રગટે છે તેની સરસ અભિવ્યક્તિ આ કાવ્યમાં જોવા મળે છે। એટલે
આપણે આ કાવ્ય પૂરતું સીમિત ન રહેતા કાવ્યને અનુરૂપ વર્ષા ઋતુનું મહત્ત્વ સમજવું જોઈએ. જેવી રીતે વરસાદ પડવાથી ખેડૂતોમાં કેટલી ખુશી થાય છે અને જગતનો તાત જેને આપણે કહીએ છીએ એ ખેડૂત લોકોનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે એ પણ આપણે સમજવું જોઈએ. અને વરસાદ સારો થવાથી ખેડૂતો તેમજ એનું આસપાસનું વાતાવરણ કેવું હોય છે એનો આપણે અનુભવ કરી શકીએ. વરસાદ પડ્યા પછી પ્રકૃતિ કેવી રીતે સોળે કળાએ ખીલી ઉઠે છે એનું સુંદર વર્ણન કવિએ આ કાવ્યમાં કર્યું છે. સાથે સાથે કેટલાક સુંદર નવા શબ્દો પણ આપણે આજે શીખ્યા, જેમ કે સોનાવરણી, સીમ, નીતર્યા, કંચન, કુંજળિયું, કિલ્લોલ, રણનારો, ખળા વગેરે નવા નવા શબ્દોની મદદથી આપણને કવિએ આ કાવ્યને ખૂબ સુંદર રીતે સમજાવ્યું છે અને તેથી જ આ કાવ્યને આપણને માણવાની ખૂબ મજા આવે છે. તો એને આપણે ફરીથી રાગ સાથે ફરીથી આપણે કાવ્યને માણીશું. રણનારો તે માં